चलो जो दाखला नंबर बेनी अंदर आप ए माइनस टू बीनी बार घात एम एनी पांच और बीनी सात घात आती होना सहगुणक के तो सब प्रथम आप जुए तो एनी जगह अपने एज आप बीनी जगह माइनस टू बी आप एन बराबर के आप बार हमें व्यापक पद लखीए तो आप व्यापक पद शूत टी एन पर मूकी सको अथवा तो ए एन मूकी सको अँ हूँ आर प्लस वन बराबर एन सी आर एनी एन माइनस आर अने बीनी आर घात ओके आप व्यापक पद थी गये हमें आंदर आप किमत मूकी तो आर तो है नहीं एन एट के तो कि बार अँ आर एम नम ए बराबर एनी जगह अपने के आप तो एज है एन माइनस आर एट बार माइनस आर बीनी उपर के घात आपी से बीनी जगह अपने शूँ आप माइनस टू बी अने उपर के घात आपी से आर हवे जोवानु ए अने बी बे बन्ने ने सरखावाना छे तो अहीं एनी उपर के घात है बार माइनस आने समीकरण एक आपी देवानु बराबर है टी आर प्लस वन अथवा तो अहीं ए लखी सको हवे बन्ने ने सरखावाना छे एनी पांच बीनी सात घात तो एनी उपर के घात है बार माइनस आर बराबर इन टू अहीं तमे आने अलग कर दो तो माइनस टू नी आर घात रही पण बीनी उपर आर घात है बराबर एने आनी साथे सरखावाना एनी पांच घात अने बीनी सात घात एनी साथे सरखाओ बराबर है जो अहीं थी एनी बार माइनस आर ली थी अने बीनी उपर हूँ आर आर घात ली थी अने अहीं आप्युं छे एनी पांच बीनी सात घात तो तमे सरखाओ तो आर बराबर सात आए जो अहीं आर छे बीनी उपर सात छे बार माइनस आर बराबर पांच करो तो ये सात ज आए बराबर तो आर बराबर आपने के मळ्या आर बराबर मळी जशे सात आ जे सात मळ्या एने तमे अहीं मूको समीकरण में एटले ख्याल आए जो केटला आपेला छे टी सात प्लस एक एटले आठमुं पद थशे आर हमेशा एक ओछो होय याद राखवानुं जेटलामुं पद आवे एनी करता आर ओछो होय केम के आर प्लस वन आवे हवे एन सी आर एटले के बार सी सेवन ए एनी किंमत तो एज छे एटले हुं आवशे एनी उपर बार माइनस सात पछी माइनस टूनी उपर आर घात हती तो सात अने बी અહીંયા આરની ઉપર કેટલો આવ્યો તો બીની ઉપર સાત ઘાત અલગ અલગ આપી દીધા તો જો બારમાંથી સાત જાય તો પાંચ બીની સાત ઘાત એટલે આપણને આવું મળશે પાંચ ઘાત અને બીની સાત ઘાત હવે આગળ જે આવે એ તમારો જવાબ બારની શું વધ્યું તો કે બાર સી સેવન અને માઇનસ ટુની સાત ઘાત બાર સી સેવન એટલે ફાઈવ કરી શકો તમે બાર સી ફાઈવ માઇનસ ટુની સેવન ઘાત એની પાંચ અને બીની સાત ઘાત એ જ આવે આપણે સરખાઈ દઈએ એટલે બરાબર હવે જે આવે એના સહગુણક કહેવાય તો બાર અગિયાર દસ નવ આઠ પાંચ વખત ગયા નીચે પાંચ પાંચ ચાર ત્રણ બે એક ઓકે અને માઇનસ બેની સાત ઘાત છે તો પાંચ ઘાત હોય તો બત્રીસ ચોસઠ એકસો અઠ્યાવીસ પણ કેવા માઇનસ તો જવાબ માઇનસમાં જ આવશે પણ ઉડતા હોય એટલે ઉડાડીએ આપણે પાંચ દૂને દસ ઉડી જશે ચાર તરીને બાર ઉડી જશે વધશે કેટલા અગિયાર ગુણ્યા આઠ નવા ને બોતેર ગુણ્યા એકસો ને અઠ્યાવીસ બરાબર આનું ટોટલ મારીએ તમારી પાસે કેલ્સી હોય તો ડાયરેક્ટ ટોટલ મારી દો તો જવાબ આવશે દસ તેર છોતેર બરાબર એ પણ કેવો આવશે માઇનસમાં આવશે એટલે કે જે આનું આઠમું પદ હશે એનો જવાબ હશે દસ તેર છોતેર એટલે કે એની એની પાંચ ઘાત અને બીસની સાત ઘાત નહીં આગળ આટલા સહગુણકો આપણને મળશે તો આવી રીતે આપણે વ્યાપક પદની મદદથી આ ગણી શકીએ ઓકે ચલો જુઓ દાખલા નંબર ત્રણની અંદર આપ્યું છે એક્સનો સ્ક્વેર માઇનસ વાયની છ ઘાત આની અંદર ખાલી વ્યાપક પદ લખો તો તમે એ બરાબર તમને કેટલા આપ્યા છે તો કે એક્સનો સ્ક્વેર આપ્યો છે બી બરાબર કેટલા આપ્યા છે તો કે માઇનસ વન છે અને એન બરાબર છ છે આપણું વ્યાપક પદ કયું હતું એ આર પ્લસ વન બરાબર એન સી આર એની એન માઇનસ આર અને બીની આર ઘાત આપણું સૂત્ર થઈ ગયું હવે આની અંદર કિંમત મૂકીએ તો આપણને વ્યાપક પદની અંદર આર રહી હોય બાકી ગમે તે પદ હશે બરાબર જેમ કે જો એ આર પ્લસ વન બરાબર એન એટલે કેટલા તો કે છ આર નથી એ એ એટલે કેટલા તો કે એક્સનો સ્ક્વેર એનની જગ્યાએ કેટલા છ માઇનસ આર અને બીની બી એટલે માઇનસ વન અને ઉપર કેટલા આવશે આર ઘાત બરાબર તો આ જે તમને મળ્યું એ હું મળ્યું કહેવાય વ્યાપક પદ કહેવાય કે આની અંદર તમને ખાલી આરની કિંમત ન આપી હોય બાકી ગમે તે
जे समीकरण आप्युं होय आनी अंदर हवे तमे आर नी किंमत मूको एटले तमने मळी जाय। हवे जे आने उपर ने बे लई जाओ तो आवी रीते पण थाय, बार माइनस टू आर अने माइनस वन नी आर घात। खाली तमने आर पदद आरमू पदद नो आप्युं होय, बाकी बधुं आपेलुं होय, तो आ जे आपणने मळ्युं ए आपणने शुं कहेवाय, व्यापक पद थई गयुं कहेवाय। तो आ रीते आपणे व्यापक पद लखी शकीए। चलो जोईए तो अहीं आपणने चौथा दाखला में एक्स नो स्क्वेर माइनस वाई एक्स नी बार घात, तमने एम कि आनुं व्यापक पद लखो, तो फरी वार ए बराबर केटला तो कि एक्स नी बे घात, बी बराबर तो कि माइनस वाई एक्स, अने एन बराबर आर। हवे व्यापक पद लखीए, एनी आर प्लस वन बराबर एन सी आर, एनी उपर एन माइनस आर घात इन टू बी नी आर घात। हवे अहीं जोईए तो एन एटले केटला, आपणी पासे बार आर न होय, ओके ए एटले केटला तो कि एक्स नो स्क्वेर उपर एन, एन एटले बार, बार माइनस आर, अने बी एटले माइनस वाई एक्सनी उपर आर घात। हवे जो आपणे आने लखीए तो अहीं माइनस एक कॉमन आ बाजू लईए, माइनस एकनी आर घात इंटू एन सी आर, एक्सनी उपर केटली घात छे तो कि बार दो ने चौवीस, माइनस टू आर, अने अहीं एक्सनी उपर आर घात छे तो प्लस आर, केम के अहीं एक्सनी आर घात छे, नानी आरे सरवाळो थई जाय, अने वाईनी उपर केटली घात छे आर, आजे माइनस हतो एने आपणे आगळ लई लीधुं बराबर। हवे आपणे लखीए तो माइनस वननी आर घात एन सी आर, एक्सनी उपर चौवीस, एक जतो रहेशे तो चौवीस माइनस आर, टू आरमांथी एक आर जतो रह्यो, इंटू वाईनी आर घात। आ जे मळ्युं ए आपणને શું મળ્યું? વ્યાપક પદ। ओके तो आ रीते खाली सूत्रनी अंदर एन ए अने बी नी किंमत मूकवाथी अहींया तमने व्यापक पद मळे। हवे धारो कि तमने पांचमू पद कीधुं होय तो आर बराबर फोर प्लस वन एटले पांचमू पद, छठ्ठू पद कीधुं होय तो आर बराबर फाइव प्लस वन, जेटलामू पद होय एनी करता एक आर ओछो होय, केम के तमे गमे त्यारे समीकरण लखो तो पहेला समीकरणनी पहेलू जे होय पद ए केवू होय, एन सी जीरो वाळू होय, एटले आमां आपणने पहेलू पद ना मळे, एनो मतलब कि जे आर हशे ए एक पद केवू आवशे, ओछू आवशे। ओके चलो आगळ जोईए। चलो जुओ दाखला नंबर पांचनी अंदर आप्युं छे एक्स माइनस टू वाईनी बार घातना विस्तरणनुं चौथुं पद शोधो बराबर छे। तो फरी अहींया जोईए आपणे व्यापक पदमां जोईए छे तो ए बराबर आपणी पासे केटला छे एक्स, बी बराबर केटला छे माइनस टू वाई, अने एन बराबर केटला छे बार। हवे जयारे आपणे व्यापक पद मूकीए, व्यापक पद तो एनी अंदर आपणे शुं मूकीए छे, ए आर प्लस वन बराबर एन सी आर, एनी एन माइनस आर, अने बीनी आर घात। हवे तमने एम कीधुं के चौथुं पद तो आ आर प्लस वन छे एना बराबर चौथुं पद जोईए छे आपणे। अहींया चार क्यारे आवे? तमारे अहींया लखवाना छे ए प्लस चौथुं पद। तो जो चौथुं पद लखता होय तो आर प्लस वन बराबर फोर, तो आरनी किंमत केटली थई जशे? ત્રણ થાય, ચાર બાજુ જાય તો ચાર, અહીંયા જો આરની કિંમત ત્રણ હોય તો જ આ ચોથું પદ હોય, તો આરની કિંમત કેટલી મળી? ત્રણ મળી। હવે બધી કિંમત મૂકતા જાઓ, એન એટલે કેટલા તો કે બાર, આર કેટલા આવ્યા તો કે ત્રણ, ઇન્ટુ એ, એ એટલે કેટલા તો કે એક્સ, બાર માઇનસ ત્રણ, બી કેટલી તો કે માઇનસ ટુ વાય, અને આર એટલે કેટલા ત્રણ। ઓકે આનું વિસ્તરણ કરી દો એટલે તમને આ ચોથા પદનું વિસ્તરણ મળશે, બાર સી થ્રી એટલે કે બાર અગિયાર ગુણ્યા દસ છેદમાં ત્રણ ગુણ્યા બે અને ગુણ્યા એક। ઓકે એક્સની ઉપર બારમાંથી ત્રણ જશે તો કેટલા વધશે? એક્સની કેટલી ઘાત થાય તો કે નવ, અને વાયની ઉપર કેટલી ઘાત થાય? ત્રણ, માઇનસ ટુની ઉપર ત્રણ ઘાત વધે બરાબર, અહીંયા માઇનસ ટુની ત્રણ ઘાત છે અને વાયની ત્રણ ઘાત છે, માઇનસ બેની ત્રણ ઘાત એટલે માઇનસ આઠ થાય। તો આપણો જે જવાબ આવશે એની અંદર માઇનસ તો આવશે જ, કારણ કે અહીંયા આઠ છે, આપણે એને ઉડાડીએ તો ત્રણ દુ છ, છ દુ બાર, બાવીસ, અગિયાર દુ બાવીસ, બાવીસ ગુણ્યા દસ તો બસો ને વીસ ગુણ્યા આઠ, આ માઇનસ આગળ આવવાનો બરાબર, એક્સની નવ ઘાત અને વાયની ત્રણ ઘાત, તો આપણું ચોથું પદ કયું મળશે? તો એ ચાર બરાબર ઝીરો, આઠ દુ સોળ ને એક સત્તર, સત્તરસો સાઠ, પણ માઇનસ એક્સની નવ ઘાત અને વાયની ત્રણ ઘાત। ઓકે તો આ જે મળ્યું એ આપણને કેટલામાં મળ્યું? ચોથું પદ મળ્યું બરાબર। આ રીતે આપણે વ્યાપક પદ જો આપણને આવડતું હોય તો ગમે તેટલામું પદ હોય કે ગમે તે વસ્તુ આપણે શોધી શકીએ। ચલો જોઈએ
दाखला नंबर छ नी अंदर आपने आप्यु छे 9x माइनस 1 छेद में 3 अंडर रूट x नी 18 घात एना विस्तरण 13मुं पद शोधो। फरी वार आपणे a बराबर केटला छे तो के 9x, b बराबर केटला छे तो के माइनस 1 छेद में 3 अंडर रूट x अने n बराबर केटला छे तो के 18 बराबर। आ आपणे 13मुं पद शोधवानुं छे तो पहेला आपणे व्यापक पद लखीए। व्यापक पद तो व्यापक पद क्यों आवशे तो कि ए आर प्लस वन बराबर एन सी आर एनी एन माइनस आर अने बीनी आर घात। ओके हवे जयरे आपणे गणतरी करिए तो आपने शू मळशे तो अहीं आपणी पासे बधुं छे खाली आर नथी तो आर प्लस वन आपणे 13मुं पद जोईए छे तो आर प्लस वन साथे अहीं आपणे 13मुं पद लावुं छे 13 तो 13 लाव हो तो आर नी संख्या केटली होय तो आर प्लस वन बराबर 13 तो आर बराबर केटला आवशे 12 थई जशे। ओके तो अहींया 13मुं पद छे एनो मतलब कि आर नी किंमत 12 आई मूकी दो किंमत एन एटले केटला छे 18 आर एटले केटला आया तो के 12 ए ए एटले केटला छे तो के 9x अने एन एटले केटला तो के 18 अने माइनस आर आर एटले केटला तो अपनी पास आया 12 अहीं बी बी एटले केटला तो के माइनस 1/3 वर्गमूल में एक्स अने ऊपर केटला आवशे आर तो आर एटले केटला 12। हवे आने आपणे एक्स एक्स वाला पद ने पहला अलग करवा पड़े तो 18 सी 12 एमनेम रहेवा दईए 18 माथी 12 जाए तो 6 पण लखी शको 18 सी 6 अहीं 9 नी ऊपर 18 माथी 12 जाए तो केटला आवशे तो कि 6 तो 9 ની ઉપર કેટલી ઘાત આવશે 6 ઘાત આવશે x ની ઉપર પણ કેટલી ઘાત આવશે 6 માઈનસ 1 ની ઉપર 12 ઘાત છે તો એ પ્લસ થઈ જાય બરાબર કેમ કે 12 ઘાત છે એટલે માઈનસ માઈનસ પ્લસ થઈ જાય અહીંયા 1/3 ની ઉપર 12 ઘાત અને x અંડર રૂટમાં છે એટલે x 1/2 કહેવાય અને 12 ઘાત વડે ગુણો એટલે 1/12। ઓકે તો હવે આની અંદર જોઈએ તો આપણે કેટલા વધ્યા તો 18c6 आनी गणतरी करिए आ माइनस 1/12 घात एटले प्लस थी जाए 18 17 16 15 14 13 1 2 3 4 5 6 ओके नीचे केटला आवशे 6 5 4 3 2 9/6 एनो मतलब हूँ थाय 3 3 9 तमे अलग अलग लखो तो आवी रीते लखाय 3/6 अने 3/6 जो 6 6 12 3 3 9 तो अँ 9 ની ઉપર 6 ઘાત હતા બંનેને અલગ અલગ ડિવાઈડેડ કર્યા અને અહીંયા એક્સ ની કેટલી ઘાત વધશે 6 ઘાત માઇનસ 1/12 ઘાત એટલે તો છેદની અંદર કેટલા વધ્યા તો છેદની અંદર આપણને વધશે 3/12 ઘાત તો આ 3/6 6 ઘાત અને આ 3/12 ઘાત ઉડી જાય નીચે વધ્યા અને બે વડે ઉડાડો તો 1/6 ઘાત વધે તો આ 1/6 ઘાત 1/6 ઘાત અહીંયા જે 1/6 ઘાત હતી અને અહીંયા આપણી પાસે ઉપર 1/6 ઘાત હતી એ પણ ઉડી જશે બરાબર આ 1/6 ઘાત ને આ 1/6 ઘાત ઉડી જશે કારણ કે અડધો વર્ગમૂળમાં એક્સ છે એની ઉપર 12 ઘાત હોય તો 1/2 એટલે 6 ઘાત થઈ જાય આ 6 ઘાત ઉડી ગઈ એટલે કે એક્સની જે ઘાતો હતી એ બધી ઉડી ગઈ વિસ્તરણનું 13મું પદ આપણને કીધું છે અહીંયા આપણી પાસે 18 છે તો એની અંદર એક્સવાળું એકે પદ જ નહીં આવે કેમ કે એક્સ નીકળી ગયા હવે જુઓ કેટલા વધ્યા જે વધ્યા છે એને આપણે ઉડાડીએ તો અહીંયા 6 6 3 18 તો 18 ઉડી જશે પછી છે 5 5 2 10 4 2 8 તો એમ નથી ઉડતા એટલે 5 લઈએ તો 5 3 15 5 × 3 પછી અહીંયા 4 છે 4 2 8 8 2 16 એટલે અહીંયા 2 વધ્યા તો ઉપર કેટલા વધ્યા 17 2 34 પછી જે ગણતરી થતી હોય એ કરીએ તો કે 17 3 2 6 14 × 13 આ બધાનું ટોટલ મારીએ તો આપણને 13મું પદ અહીંયા જે આવશે ગુણાકાર કરો એટલે તમને મળી જશે તો એનો ગુણાકાર કેટલો થતો હશે એનો ગુણાકાર થાય છે 18 564 બરાબર તો એનું 13મું પદ હશે એનું વિસ્તરણ કર્યું તો આપણને 13મું પદ મળ્યું 18 564 બરાબર તો આ રીતે આપણે એનું વિસ્તરણ કરી શકીએ અહીંયા આપણને થોડુંક વિસ્તરણ પહેલું લાગ્યું એક્સની 12 - 18 - 12 કરશો એટલે 6 ઘાત તો 9/6 ને 1/6 અને નીચે 3/12 છે તો 3/12 એટલે
ત્રણ ગુણ્યા ત્રણ કરો તો નવ થઈ જાય, તો છ ઘાત થાય, અહીં નવની છ ઘાત એટલે છ ને આ બાર ઘાત ઉડી જશે, અહીંયા માઇનસ એકની બાર ઘાત એટલે માઇનસ નીકળી ગયા, એક્સની છ ઘાત એક્સની છ ઘાત ઉડી ગયા, તો આ અઢાર સી સિક્સ જ વધ્યા, તો એનું વિસ્તરણ કરો તો તમને 18,564 મળશે. ચલો જુઓ, અહીંયા તમને એવું કીધું છે કે સાતમા દાખલામાં ત્રણ માઇનસ એક્સની છ ના છ ની સાત ઘાતનું મધ્યમ પદ શોધો. બરોબર, જો આનું મધ્યમ પદ શોધવાનું હોય તો યાદ રાખો બે ભાગ પડશે, અયુગ્મ સંખ્યા અને યુગ્મ સંખ્યા. હવે અયુગ્મ સંખ્યામાં કેવું છે કે આ સાત છે, હવે આનું વિસ્તરણ કરો તો આઠ પદ મળે. હવે આનું વિસ્તરણ કરો તો આપણી પાસે આઠ પદ હોય, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આનું મધ્યમ પદ લાવો, લો એક એક ગયા, બે બે ગયા, ત્રણ ત્રણ ગયા, તો અહીંયા બે વધે છે. બરાબર, આની વચ્ચે કંઈ ના આવે એટલે આપણી પાસે બે શક્યતા આવે, મધ્યમ પદની શક્યતા કેટલી આવશે, બે. એટલે યાદ રાખો અયુગ્મ સંખ્યા હોય ત્યારે બે મધ્યમ પદ મળે, કેમ કે આનું વિસ્તરણ કરો તો આઠ પદ મળે, એક એનસી ઝીરો વાળું પદ વધારે હોય. બરાબર છે, મેં તમને પહેલાં જ શીખવાડ્યું, યાદ કરો એ પ્લસ બી નો સ્ક્વેર, તો આપણને ખબર છે એ સ્ક્વેર પ્લસ ટુ એ બી પ્લસ બી સ્ક્વેર. જો ત્રણ પદ આવ્યા, એ પ્લસ બી નો ઘન કરો તો પણ તમને ખ્યાલ આવે, એનો ઘન પ્લસ બી નો ઘન પ્લસ થ્રી એ સ્ક્વેર બી પ્લસ થ્રી એ બી સ્ક્વેર, જો તો એ ચાર પદ આવ્યા. જેટલી ઘાત હોય એના કરતાં વિસ્તરણની અંદર એક પદ વધારે આવે છે, એટલે આપણને ખ્યાલ આવે કે આપણે વિસ્તરણમાં એક પદ કેવું આવે છે વધારે. તો જો તમારી પાસે અયુગ્મ સંખ્યા હોય તો વિસ્તરણની અંદર તમારી પાસે કેટલા પદ આવે, તો કે બેકી સંખ્યામાં આવે. બરાબર, આઠ પદ હોય. હવે અયુગ્મ સંખ્યાનું જ્યારે શોધવાનું હોય તો તમારી પાસે બે મધ્યમ પદ આવે, એના માટે સૂત્ર કયું, તો કે એન પ્લસ વન બાય ટુ. બરાબર, આ મૂ પદ, આ એક પદ આવે, અને એન પ્લસ વન બાય ટુ અને પ્લસ વન મૂ પદ, તો બે પદ આવે. જો તમે અહીંયા લખશો સાત પ્લસ એક ભાગ્યા આઠ એટલે આઠ, આઠ ભાગ્યા બે એટલે ચોથું પદ, અને ચોથું પ્લસ એક એટલે પાંચમું પદ. તમારી પાસે મધ્યમ પદ આવવાના બે ચાન્સ રહે, કાં તો ચોથું પદ હોઈ શકે અથવા તો પાંચમું. તો આનું સૂત્ર થઈ ગયું એન પ્લસ વન બાય ટુમું પદ અને એન પ્લસ વન બાય ટુ પ્લસ વનમું પદ. અને જ્યારે યુગ્મ સંખ્યા હોય, યુગ્મ સંખ્યા હોય તો માની લો કે તમારી પાસે કૌંસની ઉપર યુગ્મ એટલે કે આઠ સંખ્યા છે, તો આમાં ઇઝી હોય કારણ કે તમારી પાસે નવ પદ મળે. માનો કે તમે કોઈ પણ બેકી સંખ્યા ચાર લઈ લો, તો એક બે ત્રણ ચાર પાંચ, આનું વિસ્તરણ કરો તો પાંચ પદ મળે, તો એક એક ગયા ઉપર આગળ ગયા, તો જો મધ્યમ પદ ત્રણ મળી ગયું. તો આપણને ખબર પડે કે મધ્યમ પદ આપણને ચોખ્ખું મળે, કયું મળશે, ત્રણ. તો એની અંદરનું ડાયરેક્ટ આપણે લખવા જઈએ, બરાબર છે, તો આપણી પાસે સૂત્ર આવશે એન બાય ટુ પ્લસ વન, કેમ કે એનને તમે સીધા ભાગી શકો, યુગ્મ સંખ્યા હોય. બરાબર છે, તો એનું મધ્યમ પદ એક જ મળે. મધ્યમ પદ કેટલા મળે, મધ્યમ પદ એક જ મળે, જેમ કે દસ, દસ લીધા હોય તો દસ ભાગ્યા બે સીધા તમે ભાગી શકો, અને પ્લસ વન કરો એટલે દસ ભાગ્યા બે એટલે પાંચ, પાંચ પ્લસ એક એટલે કેટલા આવે, છ. અહીંયા તમે ચાર પદ લીધા હતા તો ચાર ભાગ્યા બે પ્લસ એક, ચાર ભાગ્યા બે, બે પ્લસ એક એટલે ત્રીજું, તો ત્રણ ત્રીજું પદ જ હોય. તો જ્યારે યુગ્મ સંખ્યા હોય ત્યારે એના મધ્યમ પદનું સૂત્ર આવે એન બાય ટુ પ્લસ વન, અને અયુગ્મ સંખ્યા હોય ત્યારે એની પાસે બે સૂત્ર આવે એન પ્લસ વન બાય ટુમું પદ અને એન પ્લસ વન બાય ટુ પ્લસ વનમું પદ. હવે એના ઉપરથી આપણે આપણે દાખલો જોઈએ. ચલો જુઓ, અહીંયા તમને પહેલા તો સાત આપ્યા છે, એનું મતલબ શું છે, અયુગ્મ સંખ્યા છે, સંખ્યા એન બરાબર કેટલા છે, સાત છે. એ બરાબર કેટલા છે, તો કે ત્રણ છે. બી બરાબર કેટલા આપ્યા છે, તો કે માઇનસ એક્સની છ ઘાતના છેદમાં છ ઘાત, આટલી વસ્તુ તમને આપેલી છે. હવે આર નથી આપ્યો, પહેલાં તો મધ્યમ પદ શોધવાનું છે, તો મધ્યમ પદ શોધવા માટેની આપણી પાસે બે સૂત્ર આવે. બરાબર, અયુગ્મ સંખ્યા હોય તો કયું આવે, એન પ્લસ વન બાય ટુ મૂ પદ, આ એક પદ મળશે, અને એન પ્લસ વન બાય ટુ પ્લસ વન મૂ પદ. ઓકે, તો આપણી પાસે જો સાત હોય તો આપણે અહીંયા સાત મૂકીએ, તો સાત પ્લસ એકના છેદમાં બે મૂ પદ, અને શું આવશે, તો કે સાત પ્લસ એકના છેદમાં બે પ્લસ વન મૂ પદ, એટલે કે ચોથું પદ અને પાંચમું પદ. બરાબર, આપણી પાસે બે શક્યતા આવી, ચોથું અને પાંચમું પદ. હવે બેને અલગ અલગ લઈએ આપણે,
तो જ્યારે ચોથું પદ લખીએ આપણે તો આપણે શું લખીએ આપણું વ્યાપક પદ લખો વ્યાપક પદ બરોબર એ આર પ્લસ વન બરોબર એનસીઆર એ એન માઇનસ આર બી ની આર ઘાત ઓકે આપણું વ્યાપક પદ થઈ ગયું હવે તમને એમ કીધું ચોથું પદ જો તમે અહીંયા ચોથું પદ લખો તો આર બરોબર તમને કેટલા મળશે જો તમે અહીંયા ચાર લખશો તો આરની કિંમત કેટલી થઈ ગઈ ત્રણ આવું કિંમત લખો તો એન સી આર એટલે કુલ આપણી પાસે એન કેટલો છે સાત છે સેવન સી આર આર એટલે કેટલા આવશે ત્રણ કેમ કે ચોથું પદ લખવું અહીંયા તો આરની કિંમત ત્રણ હોય તો ચોથું પદ આવે અને એ એ એટલે કેટલા છે તો કે ત્રણ ત્રણની ઉપર એન એટલે કેટલા તો કે સાત આર એટલે ત્રણ બી એટલે માઇનસ એક્સની છ ઘાતના છેદમાં છ અને ઉપર આર એટલે ત્રણ હવે આનું વિસ્તરણ કરો અને આપણને જે જવાબ મળે એ સાચો તો અહીંયા શું આવશે ચોથું પદ બરોબર સેવન સી થ્રી એટલે કે સાત ગુણ્યા છ પાંચ છેદમાં ત્રણ છે તો ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક ઓકે સાતમાંથી ત્રણ જાય તો કેટલા વધશે ચાર એટલે કે ત્રણની ચાર ઘાત ઓકે પછી માઇનસ એક્સની ઉપર ત્રણ ઘાત છે એટલે એકી ઘાત જ આવશે એટલે આગળ શું આવશે માઇનસ પછી છ ગુણ્યા ત્રણ અહીંયા છ છે એની ઉપર ત્રણ ઘાત છે આ છ છે અને ઉપર કેટલા છે ત્રણ એટલે છ તરીને અઢાર તો એક્સની કેટલી ઘાત આવશે અઢાર ઘાત આવશે અને છની ઉપર કેટલી ઘાત આવશે ત્રણ ઘાત તો નીચે આવશે છની ઉપર ત્રણ ઘાત ઓકે હવે આમાં જે ઉડતું હોય આપણે ઉડાડીએ ત્રણ દૂને છ ગયા અહીંયા ત્રણની ચાર ઘાત છે પહેલાં તો માઇનસ આવશે કારણ કે અહીંયા ત્રણ ઘાત હતી એટલે માઇનસ તો વધ્યા કેટલા સાત પંજાને પાંત્રીસ ગુણ્યા અહીંયા ત્રણની ચાર ઘાત આપી છે અને એક્સની અઢાર ઘાત છે અને નીચે છ છે ને તો એને તમે ભાગ પાડી શકો ત્રણ દૂને છ ઘાત હવે જો ઉડાડીએ કે માઇનસ પાંત્રીસ અહીંયા ત્રણની છ ઘાત છે અને ઉપર ચાર ઘાત છે અહીંયા ચાર ઘાત છે અહીંયા કેટલી આવી છ ઘાત બેની ઉપર પણ છ ઘાત અને એક્સની અઢાર ઘાત તો છ છે ને અહીંયા એટલે ચાર ઉડી ગયા તો અહીંયા ત્રણની બે ઘાત એટલે નવ વધે તો ઉપર વધશે માઇનસ પાંત્રીસ બેની અહીંયા કેટલા વધ્યા ત્રણની બે ઘાત એટલે નવ અને બેની છ ઘાત તો બેની છ ઘાત એટલે ચોસઠ તો કેટલા આવશે નવ ચોક છત્રીસ વધી ત્રણ નવ છંગ ચોપન પંચાવન છપ્પન અને સત્તાવન પાંચસો ને છોતેર બરાબર અને બીજા કેટલા આવશે તો કે એક્સની અઢાર ઘાત તો આ જે આપણને મળ્યું ચોથું પદ બરાબર છે એ મધ્યમ પદ થશે કેટલું આવ્યું માઇનસ પાંત્રીસના છેદમાં પાંચસો ને છોતેર એક્સની અઢાર ઘાત હજી આપણી પાસે એક પદ આપણે બાકી રહ્યું કયું પદ બાકી રહે તો કે પાંચમો પદ ચોથું પદ પાંચમો પદ પાંચમો પદ જુઓ તો અહીંયા હું લખશો પાંચ બરાબર પણ ખાલી આપણની અંદર ફેરફાર શું આવશે તો અહીંયા આર બરાબર જે ત્રણ હતા એની જગ્યાએ આર બરાબર કેટલા થઈ જશે ચાર તો અહીંયા ફરી વાર આપણે એનસીઆરની અંદર કિંમત મૂકીએ તો જો ત્રણ હતા અહીંયા બધી ચાર મૂકી દેવાના સેવન સી ફોર કેમ કે આપણું સૂત્ર શું છે આર પ્લસ વન પાંચમું પદ આવતું હોય તો આર ચાર હોય તો જ પાંચમું પદ આવે તો અહીંયા શું આવ્યું ત્રણ સાત માઇનસ ચાર અને ઇન્ટુ માઇનસ એક્સની છ ઘાત અને નીચે છ અને ઉપર ચાર ઘાત જો થઈ ગયું હવે માઇનસ ચાર ઘાત છે એટલે બેકી ઘાત છે તો શું થશે સેવન સી ફોર એટલે એ તો સાતમાંથી ચાર જાય તો ત્રણ એનું જ આવશે સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ અને છેદમાં આ સેવન સી ફોર હતા એની જગ્યાએ શું લખ્યું આપણે સેવન સી ફોર સાતમાંથી ચાર જાય તો ત્રણ ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક ઓકે અહીંયા ત્રણની સાત ઘાત છે તો ત્રણની સાતમાંથી ચાર જાય તો ત્રણ ઘાત વધશે માઇનસ એક્સની છ ઘાત છે એટલે પ્લસ થઈ જશે કારણ કે ચાર ઘાત છે ઉપર એટલે માઇનસ પ્લસ થઈ જાય એક્સની ચોવીસ ઘાત અને છેદમાં છ છની ઉપર કેટલી ઘાત આવી ચાર ઘાત અહીંયા ત્રણ દૂને છ ઉડી જશે સાત પંજાને પાંત્રીસ ત્રણની ત્રણ ઘાત છે અને નીચે ત્રણની ચાર ઘાત અને બેની ચાર ઘાત છે તો આ ત્રણની ત્રણ ઘાત ઉડી ગઈ ત્યાં ત્રણ વધ્યા બેની ચાર ઘાત એટલે સોળ સોળ તરીને અડતાલીસ તો નીચે વધશે અડતાલીસ અને અહીંયા વધશે એક્સની ચોવીસ ઘાત બરાબર તો આ જે બીજું મધ્યમ પદ હતું એ આ આવશે ચોથું પદ અને આ પાંચમું પદ અને ચોથું પદ આપણને આટલું મળ્યું તો આ રીતે જ્યારે પણ એકી સંખ્યા હોય તો આપણે બે મધ્યમ પદ શોધવા પડે મધ્યમ પદનું સૂત્ર યાદ રાખવાનું આ એકી સંખ્યા માટે છે બેકી સંખ્યા હોય તો એક જ મધ્યમ પદ આવે ઓકે